હેલો વેલકમ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, સ્ટેન્ડર્ડ 12th, ઓકે, ધોરણ 12 અને આપણો સબ્જેક્ટ છે ઇંગ્લિશ પ્રિલિમિનરી એક્ઝામ. ઓકે, આજે પેપર છે બરાબર ને, ટ્યુઝડે, થર્સડે આવશે અહીંયા બરાબર ને. આ ભૂલ ટીચેબલ છે. ઓકે, લેટ સ્ટાર્ટ. રાઇટ વેધર ધ ફોલોઈંગ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ. સાર્જન્ટ મોરિસ પુટ અ સ્પેલ ઓન ધ પો. સાર્જન્ટ મેરિસ પુટ અ સ્પેલ ઓન ધ પો. તો એ આન્સર આવશે ટ્રુ. ઓકે, એ આન્સર આવશે ટ્રુ, TRUE, ટ્રુ. ઓકે, ના ફ્રીમેન કાન્ટ ફીલ હેપીનેસ ઇન ધ રિયલ સેન્સ. ઓકે, આ પણ આવશે ટ્રુ. ઓકે, નાવ સોરી, આમાં ફોલ્સ આવશે. ઓકે, ટ્રુ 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 ટ્રુ. ઓકે, આ રેડ ants આર ફાઉન્ડ ઇન સાઉથ આફ્રિકા, આમાં યુરોપ આવશે બરાબર ને, તો અહીંયા આવશે ફોલ્સ. ઓકે, અને છેલ્લું હી બિલીવ્સ ધ રાઇટ ટુ વોટ. ફ્રેન્ડ્સ, આ તમે જોઈને મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલો. ઓકે, આ કન્ટેમ્પલેટ, ફાઇન્ડ ધ નિયરેસ્ટ મિનિંગ. નિયરેસ્ટ મિનિંગ જોવાનું છે કે નિયરેસ્ટ મિનિંગ કન્ટેમ્પલેટ. કન્ટેમ્પલેટ એટલે શું? તો ડિટરમાઇન્ડ, જે વસ્તુ આપણે નક્કી કરેલું હોય એને કહેવાય ડિટરમાઇન્ડ. ઓકે, ડિટરમાઇન્ડ. ઇન્સોમિયા એટલે જ્યારે આપણે ઊંઘ ન આવતી હોય તેને કહેવાય સ્લીપલેસનેસ. ઓકે, સ્લાઇડ એટલે એને સ્લીપ કરવું. બરાબર, સમજાઈ ગયું ફ્રેન્ડ્સ? ઓકે, આપણે અઘરી જઈએ. નેક્સ્ટ, સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ લેંગ્વેજ ફંક્શન્સ ફ્રોમ ધ બ્રેકેટ. તો બલૂન્સ આર બિંગ સોલ્ડ એટ ધ કોર્નર ઓફ ધ શોપિંગ સેન્ટર. બલૂન્સ આર બિંગ સોલ્ડ એટ ધ કોર્નર ઓફ ધ શોપિંગ સેન્ટર. તો આર બિંગ સોલ્ડ, તો વેચેલું કોણ છે તે ખબર પડતી નથી, એટલે ડુઅર નોટ ઇમ્પોર્ટન્ટ આવશે. શું આવશે ફ્રેન્ડ્સ? ડુઅર ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. સ્ટડી હાર્ડ ઓર યુ વિલ ફેલ, તો આમાં કન્ડિશન આવશે કે જો નહીં વાંચશે તો તું ફેલ થશે. ઓકે, નાવ હેલન ઇઝ ટોલર, તો આમાં શું આવશે ફ્રેન્ડ્સ? કમ્પેરિંગ આવશે. હેઝલ ઇઝ ટોલર દેન અરિયાના, તો શું આવશે મિત્રો? આ કમ્પેરિંગ આવશે. બરાબર. ઓકે, નેક્સ્ટ, સિલેક્ટ એન્ડ રાઇટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ રિસ્પોન્સીસ ફોકસિંગ ઓન ધ ગિવન ફંક્શન્સ ઇન ધ બ્રેકેટ. ઓકે, વાય ડુ યુ લુક ગ્લુમી, તમે આટલા ઉદાસ કેમ લાગો છો? તો અહીંયા આપવાનું છે, આપણે રીઝન આપવાનું છે ફ્રેન્ડ્સ. રીઝન, તો રીઝન અહીંયા આપેલું છે, એઝ આઈ લોસ્ટ માય પર્સ આઈ એમ અપસેટ ટુડે. કેમ કે મેં મારું પર્સ ગુમાવ્યું છે બરાબર ને, પર્સ ગુમાવ્યું હોવાના કારણે એ આજે અપસેટ છે. નેક્સ્ટ જોઈએ, આર્ટિસ્ટ શું કહે છે? હાઉ ડઝ અનાયા સિંગ, અનાયા કેવી રીતે ગાય છે? હાઉ ડઝ અનાયા સિંગ, અનાયા કેવી રીતે ગાય છે એ આપણે જોવાનું છે. અનાયા કેવી રીતે ગાય છે? હાઉ ડઝ અનાયા સિંગ. અનાયા સિંગ એઝ ઇફ નહીં આવે, મેનર ઓફ એક્શન એટલે સપોઝિશનમાં એઝ ઇફ આવે કે સી સિંગ એઝ અલકા યાજ્ઞિક ડઝ. અલકા યાજ્ઞિક કેવી રીતે ગાય છે તેવી રીતે ગાય છે. બરાબર. ઓકે, નંબર 13 જોઈએ, હાઉ સ્ટ્રેન્જલી નટુ કાકા બિહેવ્સ, કેવી રીતે? તો હેઝિફ આવશે એમાં. બરાબર, હેઝિફ પછી હીવર આવશે બરાબર ને, હેઝિફ હીવર. ઓકે, બિહેવ્સ હેઝિફ. ઓકે, તો અહીંયા હેઝિફ અહીંયા ખાલી એક જ માં છે, સીમાં, તો હેઝિફ હીવર વર આવશે બરાબર ને, એ આપણે પણ જોવાનું છે. બરાબર. નેક્સ્ટ જોઈએ, ડેવિડ શું કહે છે? દે હેવ લોસ્ટ એવરીથિંગ ઇન ધ ફ્લડ. દે હેવ લોસ્ટ એવરીથિંગ they have lost everything in this flood. શું? they have lost everything in this flood, તો એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. ઓકે, તો they have lost everything in the flood. ઓકે, સો શું આવશે? they have not lost their courage, એટલે બધું ગુમાવ્યું છે પણ એ લોકો હિંમત ગુમાવી નથી. however they have not lost their courage. બરાબર, ઘણું બધું ગુમાવ્યું છે પણ વિરોધાભાસ. ઓકે, ઘણું બધું ગુમાવ્યું છે પણ હિંમત ગુમાવી નથી. હેડેક ઇઝ ધ મોસ્ટ યુઝફુલ બ્લેસિંગ અમોંગ ઓલ. હેડેક એટલે વોટ ઇઝ ધ મોસ્ટ યુઝફુલ બ્લેસિંગ અમોંગ ઓલ, તો આમાં ડી આવશે બરાબર ને, ઓપ્શન ડી. ઓકે, હા, નાના વોઝ સ્લીપિંગ ઇન નાનીઝ ધોતી. વોટ વોઝ નાના સ્લીપિંગ ઇન, આ પ્રમાણે આવશે બરાબર ને, નાના શામાં સૂતા હતા એમ. ઓકે, ના નીલે ટોલ્ડ સર્જનર ટુ અ ફિશરમેન. સોલ્ડ, સોલ્ડ એટલે વેચે છે. કોને? હુમ ડીડ નીલી સોલ્ડ સેલ અ સર્જનર. બરાબર, આ પ્રમાણે આવશે. The most ferocious kind of ants are the driver ants of Africa. કયા પ્રકારની? what kind of ants? what kind of ants are driver ants of Africa? The most ferocious types of ants. બરાબર, આ સમજાઈ ગયું તમને? સેક્શન બી જોઈ લઈએ. ઓકે, સેક્શન બી જોઈ લઈએ. બરાબર, આપણે સેક્શન બી પર આવી ગયા. નાવ સેક્શન બી કે વાય ડુ વી નીડ ડીપ ઇનસાઇડ. આપણને ડીપ ઇનસાઇડ કેમ જોઈએ છે? ટુ અન્ડરસ્ટેન્ડ ઓલ ધીસ એન્ડ બીકમ ફ્રી. બરાબર, ટુ અન્ડરસ્ટેન્ડ ઓલ ધીસ એન્ડ બીકમ ફ્રી. ટુ બીકમ ફ્રી પણ આપણે લખી શકીએ. તો વી નીડ અ ડીપ ઇનસાઇડ ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ ટુ બીકમ ફ્રી. ઓકે, ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ ટુ બીકમ ફ્રી, આટલું આવશે આન્સર. બરાબર.
નેક્સ્ટ જોઈએ, વાય ડુ વી જનરલી ગીવ ઇન, વાય ડુ વી જનરલી ગીવ ઇન, ઓકે, વાય ડુ વી જનરલી ગીવ ઇન, ઓકે, તો એનો આન્સર આપણે જોઈ લઈએ. વાય ડુ વી જનરલી ગીવ ઇન, વી જનરલી ગીવ ઇન to them because inwardly we are afraid. યુનું શું આવશે? વી આવશે. અહીંયા યુને આપણે છેકીને શું લખશું? વી, WEV લખશું, બરાબર. ઓકે, નેક્સ્ટ જોઈએ, વેર ડીડ ધ પ્રોગ્રેસ સ્ટોપ, પ્રોગ્રેસ ક્યાં અટકી જાય છે, બરાબર. વેર ડીડ ધ પ્રોગ્રેસ સ્ટોપ, તો આન્સર લખવાનું છે આપણે ધ પ્રોગ્રેસ, ધેર પ્રોગ્રેસ સ્ટોપ, વેર લખવાનું છે, ધેર પ્રોગ્રેસ સ્ટોપ વેર ધેર વર નો ફૂટહોલ્ડ. ફરીથી કહું છું ફ્રેન્ડ્સ, ધેર પ્રોગ્રેસ સ્ટોપ્સ વેર ધેર વર નો ફૂટહોલ્ડ, કેમ કે એ લોકોના પગ એ લોકો બરાબર પગને અટકાવી નહીં શકે, તેથી એ લોકો ઉપર ચડી શક્યા નહીં. ઓકે, વાય ડીડ દે સીન ટુ બી હેવ ડિફીટેડ, ડિફીટેડ એટલે હારી કેમ ગયા? બીકોઝ, ઓકે, બીકોઝ ધેર પ્રોગ્રેસ સ્ટોપ. આન્સર શું લખવાનું છે અહીંયા? they seem to have they seemed આવશે, they seemed to have defeated because there were because their progress stopped. ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે. નેક્સ્ટ આના પછી આ ઓક્શન ઓફ એટલે શું ફ્રેન્ડ્સ? ઓક્શન એટલે વેચવું. ઓક્શન ઓફ એના મિનિંગ શું થાય છે? વેચવું. તો અહીંયા આવશે સોલ્ડ. ઓકે, વોટ ડીડ નીલે ડુ લેટર, નીલે લેટર શું કરે છે? શું કરે છે નીલે? ઓકે, તો શું આવે છે આન્સર? અન્ડરસ્ટુડ. ઓકે, ધ નીલે અન્ડરસ્ટુડ ધ વેરી લિટલ એન્ડ ધ જાર્ગન. ઓકે, અન્ડરસ્ટુડ, આ સમજ પડી ગઈ છે, આન્સર આવશે. નાવ બીજું જોઈએ આપણે કે બીજું જોઈએ નેક્સ્ટ. ઓકે, વેર આર ધ રેડ એન્ડ્સ ફાઉન્ડ, રેડ એન્ડ્સ ક્યાં જોવા મળે છે? વેર આર ધ રેડ એન્ડ્સ ફાઉન્ડ, વેર આર ધ રેડ એન્ડ ફાઉન્ડ. ઓકે, તો રેડ એન્ડ્સ કાં જોવા મળે છે આપણને, બરાબર, એ આપણે જોવાનું છે. ઓકે, તો આપણે એ જોવાનું છે. તો વેર આર રેડ એન્ડ્સ ફાઉન્ડ, એ તો આપણને અહીંયા આન્સર આપેલો છે, બરાબર ને? વેર આર રેડ એન્ડ્સ ફાઉન્ડ, તો અહીંયા આપણને આપેલું છે કે યુરોપ, ફાઉન્ડ ઇન યુરોપ. ઓકે, વોટ ડુ ધે ડુ વેન દે વોન્ટ સ્લેવ, એ લોકો શું કરે છે વેન દે વોન્ટ સ્લેવ? ઓકે, તો આન્સર લખવાનું છે ધે એમ્બસ. આન્સર આપણે લખીશું અહીંયા, they ambush the nets of the black ants and abduct some of their eggs. ઓકે, બરાબર, આ લખી લેવાનું છે. નેક્સ્ટ જોઈએ. ઓકે, વેર આર એન્ડ્સ ફાઉન્ડ, આટો થઈ ગયો ને આપણો પ્રશ્ન. જોઈએ, વોટ ડુ સમ પીપલ ઓફ એડિટર થિંગ્સ, એડિટરને બધા શું વિચારે છે? તો અહીંયાથી આપણે આન્સર જોવાનું છે. વોટ ડુ સમ પીપલ્સ ઇન એડિટર થિંગ્સ, વોટ ડુ સમ પીપલ ઇન એડિટર્સ થિંક, તો આન્સર જોવાનું છે સમ પીપલ ઇન એડિટર થિંક્સ ધેટ, આઈનું લખવાનું છે સી વોઝ ઇન ધ હેન્ડ્સ ઓફ અનપ્રિન્સિપલ્ડ પર્સન હુ પરસ્વેડ હર, બસ આટલું જ લખવાનું છે. નાવ પછી આ બીજો પ્રશ્ન પણ એને જે સંલગ્ન છે. વોટ ડુ ધે હોપ ફ્રોમ ધ સ્પીકર, ધે હોપ ફ્રોમ ધ સ્પીકર ધેટ, વોટ ડુ ધે હોપ ફ્રોમ ધ સ્પીકર, ધે હોપ ફ્રોમ ધ સ્પીકર ધેટ. ઓકે, શું આશા રાખે છે? ઓકે, ઓકે, ટુ પરસ્વેડ હર, ટુ અહીંયા આવશે, ટુ પરસ્વેડ હર ટુ એડોપ્ટ અનપોપ્યુલર કોઝિસ એન્ડ મેક હર ધ માઉથપીસ ઓફ ધેર પ્રોપેગેન્ડા. ઓકે, નેક્સ્ટ, વોટ ડીડ મિસ્ટર મોરિસ ડુ એટ ફર્સ્ટ, ફર્સ્ટ શું કરશે બધાથી પહેલાં? એ શું? ધે રશ ટુવર્ડ્સ ધ ગ્રાઉન્ડ એન્ડ સ્લાઇડ ઇન ધ ડિસઅપોઇન્ટમેન્ટ. વોટ ડીડ મોરિસ ડુ એટ ફર્સ્ટ? હી રશ્ડ ટુવર્ડ્સ ધ ગ્રાઉન્ડ, આટલું આવશે, બરાબર. He rushed towards the ground and sighed in disappointment. Okay. What warning did Morris give? Morris કઈ વોર્નિંગ આપે છે? What warning did Morris give? કઈ વોર્નિંગ આપે છે Morris? What warning did Morris give? Morris કઈ વોર્નિંગ આપે છે? ઓકે, that monkey paw has word, કે monkey paw ચાલુ થઈ ગયું છે, બરાબર ને? ઓકે, નહીં તો પછી આપણે લખી શકીએ, બરાબર ને? ધ હાઉસ સ્ટાર્ટેડ કોલેપ્સિંગ, આ વોર્નિંગ છે કે હાઉ શું કે કોલેપ્સિંગ કરવાનું ચાલુ કરી નાખ્યું, બરાબર ને? એ યોગ્ય લાગશે, બરાબર. તો રિયલ ફ્રીડમ આપણે જોઈએ, આ લખવાનું છે તમારે ઇન્ટેલિજન્સ છે. ચાલો આવીએ. ધ એન્ડ્સ ડેશ ઓર્ગેનાઇઝડ, ધ એન્ડ્સ ઇમિડિયેટલી organize the work in this way.
The ants immediately organized the work in this way. While some were carrying up the bits of insects, the other ants were in front and cleared આવશે બીજુંમાં શું આવશે cleared the way and sand or small stones that obstructed okay that obstructed the way. ચલો હવે જોઈએ બીજો સેક્શન સી જોઈએ આપણે કે when did the tabor came. ટાબોર ક્યારે આવે છે. ઓકે સો સમય આપણને છે ને સમય આપણને છે કે ક્યારે આવે છે. બરાબર તો ક્યારે આવે છે આપણને ખબર છે કે when did the tabor came. તો they came during the આન્સર લખો tabor came during the third world war. શું during the third world war. ઓકે નેક્સ્ટ જોઈ લઈએ આપણે what was the city of the tabor like. સિટી કેવી હતી. તો આન્સર આપણે છે the city was like a huge factory. The city was like a huge factory with a silver root. ઓકે સમજાઈ ગયું એ આપણે જોઈ લીધું. નેક્સ્ટ who wanted to escape from the city. who એટલે વ્યક્તિનું નામ આપવાનું છે ફ્રેન્ડ્સ. who wanted to escape from the city. તો અહીંયા આપણને આપેલું છે Neem like that and his friends and Nod. તો Neem like that and his friends came and Nod. They wanted to escape the city. ઓકે આટલું 4 નામ લખી દેવાનું છે. where ઓકે બીજું લખીએ કે where were the names not allowed to go. એ લોકો ક્યાં. તો અહીંયા આપેલું છે કે there was a place it called center. The names were not allowed to go. તો આન્સર આ આપવાનું છે કે where the names were not allowed to go to center. ઓકે the names were not allowed to go to center. ઓકે નેક્સ્ટ જોઈએ હવે એનર્જીના મિનિંગ થાય the words which mean. હવે અહીંયા જોવાનું છે આપણે એનર્જી એટલે શું થશે અહીંયા પાવર એટલે એનર્જી. બરાબર ને પાવર એટલે એનર્જી અને પ્લેસ એટલે સેન્ટર. બરાબર આ લખવાનું છે. ઓકે નેક્સ્ટ રીડ ધ ફોલોઈંગ પેસેજ એન્ડ રાઇટ ધ સમરી લખવાનું છે ને એનું ટાઇટલ પર તમે આપી શકો એના તો તમને પૂરા માર્ક્સ મળી જશે. ઓકે ફ્રેન્ડ્સ ઓકે યોગ્ય રીતે લખવું. ઓકે નેક્સ્ટ જોઈએ ઓકે હવે અહીંયા હાઉ મચ ફંડ ડીડ ગવર્મેન્ટ રિક્વાયર ટુ ઇમ્પ્લિમેન્ટ ધ સ્કીમ. કેટલા પૈસાની જરૂર પડી ઇમ્પ્લિમેન્ટ ધ સ્કીમ કરવા માટે. ઓકે આ સ્કીમ માટે આયોજન લાવવા માટે કેટલા પૈસાની જરૂર પડી છે તો 100 crores. તો ધ ગવર્મેન્ટ રિક્વાયર્ડ 100 crore રૂપીસ. શું ફ્રેન્ડ્સ 100 crore રૂપીસ. બરાબર એ પ્રમાણે આપણે જોઈ લીધું. બીજું જોઈએ વોટ ઇઝ ઇન્ડિયાઝ પ્લેસ ઇન ધ વર્લ્ડ જેન્ડર રેશિયો. ઇન્ડિયાનું પ્લેસ કયું હતું. વોટ ઇઝ ઇન્ડિયાઝ પ્લેસ એટલે કયો રેન્ક હતો તો 41st. ઓકે 41મો નંબર એટલે 41st. વોટ ડીડ ધ સેન્સસ. ઓકે બીજું છે કે વાય ડીડ ધ સેન્સસ ડેટા ઓફ 2011 મેક ધ ગવર્મેન્ટ થિંક. વાય ડીડ ધ સેન્સસ ડેટા મેક ધ ગવર્મેન્ટ થિંક. ઓકે કેમ વિચારવા પર મજબૂર કરે છે બીકોઝ કેમ કે અહીંયા જો બહુ જ ઓછું થઈ ગયેલું છે. બરાબર ને because there was a huge drop in the sex ratio of this much in 2011. There was a huge drop. What was the purpose of scheme of બેટી બચાવો. તો આ પર્પઝ શું હતું હેતુ શું હતું what was the purpose of scheme of બેટી બચાવો and બેટી પઢાઓ. ઓકે તો એ આપણે જોઈ લઈએ. The scheme was generating the purpose of the scheme was to generating the awareness as well as improving the efficiency. બરાબર એ આપણે લખી દેવાનું છે. ઓકે વોટ વોઝ ધ લાસ્ટ કોલ ઓફ ધ સ્કીમ. લાસ્ટ કોલ કયું હતું લાસ્ટ કોલ. ઓકે વોટ વોઝ ધ લાસ્ટ કોલ ઓફ ધ સ્કીમ. ઓકે લાસ્ટ કોલ વોઝ ટુ મેક પીપલ ઇરેડિકેટ ફ્રોમ ફિમેલ ફોર્ટિસાઇડ્સ. ઓકે પ્રમાણે લખવાનું છે. હવે 46 પર આવીએ. વોટ ઇઝ ધ ઇફેક્ટ ઓફ નેરો ડોમેસ્ટિક વોલ. વોટ ઇઝ ધ ઇફેક્ટ ઓફ નેરો ડોમેસ્ટિક વોલ. તો વોટ ઇઝ ધ ઇફેક્ટ ઓફ નેરો ડોમેસ્ટિક વોલ. સો ઇફેક્ટ શું છે. ધ ઇફેક્ટ ઇઝ ધેટ ઇટ હેઝ ડિવાઇડેડ ધ વર્લ્ડ ઇન્ટુ સ્મોલ પાર્ટ્સ. નાના broken up into fragments એટલે નાના ટુકડા. The effect of narrow domestic wall is that it has divided the world into small parts, into small pieces. Okay. The stanza speaks about the unity of the nation. તો અહીંયા આન્સર આવશે ટ્રુ. ઓકે આમાં આન્સર આવશે ટ્રુ. અબાઉટ વોટ ડઝ ધ પોએટ સ્પીક. પોએટ હાની વાત કરે છે. ધ પોએટ સ્પીક્સ અબાઉટ યુનિટી. અહીંયા ઉપર જ આપણને આપેલું છે. ધ પોએટ સ્પીક્સ અબાઉટ યુનિટી. ઓકે નેક્સ્ટ જોઈએ 49, 50 and 51. 49, 50 and 51. What similarities does the poet mention about the hands and eyes of the people of the world.
What similarities does the poet mention about hands and eyes of people of the world? What similarity does the poet mention about the hands and eyes of the people of the world? Hands and eyes. તો આપણને અહીંયા ખબર પડે છે કે હેન્ડ્સ એટલે શું? હેન્ડ્સની સિમિલારિટી શું છે? ધેટ ધેર હેન્ડ્સ આર અવર્સ એન્ડ ધેર લાઇન્સ વી રીડ. એટલે એ લોકોના હાથ અને આપણા હરકત છે, આપણે એક જ વસ્તુ લખીએ છીએ, બરાબર ને? અને આઈઝ એટલે શું? ધે હેવ ધ આઈઝ લાઇક અવર્સ. એ લોકોની આઈઝ પણ આપણી જે છે, વેક ઓર સ્લીપ. ઓકે ઓકે. રીડ એન્ડ અ લેબર એટલે એ લોકો જે લખે છે, એ લોકો જે લેબર એટલે કામ કરે છે, તેવો જ આપણા પણ હાથ છે. અને આંખ એ લોકો સૂઈને ઉઠે છે, તેવો જ આપણા પણ આંખ છે, બરાબર ને? વોટ ઇઝ ધ રોલ ઓફ લવ એકોર્ડિંગ ટુ ધ પોએટ? લવ એટલે લવનું, પ્રેમનું રોલ એટલે પ્રેમનો જે ભાગ છે એ શું છે? ઓકે. સ્ટ્રેન્થ કેન બી વોન બાય લવ. લવ કેન વિન સ્ટ્રેન્થ, બરાબર? એટલે સ્ટ્રેન્થ જીતી શકે. વોટ ઇઝ ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ લવ? લવ શું કરી શકે? ઓકે, કે લવ વી કેન અન્ડરસ્ટેન્ડ ઓલ, રેકોગ્નાઇઝ એન્ડ અન્ડરસ્ટેન્ડ. વી કેન અન્ડરસ્ટેન્ડ દેટ ઓલ કેન રેકોગ્નાઇઝ એન્ડ અન્ડરસ્ટેન્ડ. એટલે ઇન એવરી કોમન લાઈફ આપણે કોમન લાઈફ સમજી શકીએ. ઓકે, એન્ડ ઇટ કેન સ્ટ્રેન્થન્સ આપણે લખી શકીએ આમાં. હવે ડુ એઝ ડાયરેક્ટેડ શું આપેલું છે અહીંયા? ત્રિવેદી હેઝ બીન સર્વિંગ. હવે સર્વડનું થઈ ગયું છે હેઝ બીન સર્વિંગ. ટેમ ટોટનું થઈ છે હેઝ બીન ટીચિંગ. ટેમ સોડનું થશે હેઝ બીન સોઈંગ. ઓકે, ચાલો થઈ ગયું, બરાબર. નાવ વી હેવ નોટ ફાઉન્ડ અવર ગ્રેન્ડફાધર ઇન સચ અ મૂડ. અવર ગ્રેન્ડફાધર હેઝ નોટ બીન ફાઉન્ડ બાય અસ ઇન સચ અ મૂડ. હવે આપણે જોવાનું છે બીજું. વેન વી વેન્ટ અપ ઇન ધ રૂમ, આટલું તો બદલ નથી. હી વોઝ સિંગિંગ અ રોમેન્ટિક સોંગ. તો આન્સર લખવાનું છે અહીંયા. અ રોમેન્ટિક સોંગ વોઝ બિંગ સંગ. અ રોમેન્ટિક સોંગ વોઝ બિંગ સંગ બાય હિમ. ઓકે. We asked him many questions, but he didn't reply. Many questions was asked by him, but he didn't reply. So many questions was asked by him, by us, but he didn't reply. Okay, but પછી બીજું વાક્ય જોડ્યું, but he didn't reply. So he hadn't reply. તો ઓકે, આવી રીતે. ચાલો આ ઇનડાયરેક્ટ સ્પીચમાં તમે લખવાનું છે. ચાલો ઇન્ડિયા ઇઝ, તો આમાં આવશે ઇન્ડિયા ઇઝ one of the greatest country in the world. Had the doctor arrived in time, તો અહીંયા would વાળો આવશે. would, the patient would have saved. the patient would have saved. તો હંમેશા યાદ રાખવાનું કન્ડિશન ઇન ધ પાસ્ટમાં would એટલે ભૂતકાળનું આવશે, બરાબર. દેવેન્દ્ર referred all the books, okay, with a view to પછી પહેલું રૂપ આવશે, બરાબર ને? with a view to give the competitive exam, with a view to give competitive exam, બરાબર ને? ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે. ઓકે, આ 58માં જોઈ લઈએ આપણે કે હી બિહેવ્ડ ઇન ધ ક્લાસ હેઝ ઇફ. હી બિહેવ્ડ ઇન ધ ક્લાસ હેઝ ઇફ હી વર અ ટીચર. હેઝ ઇફ હી વર આવશે, બરાબર? હેઝ ઇફ હી વર આવશે, હંમેશા જોઈ લીધું. વિકી કુડ નોટ ગેટ ધ જોબ. કોન્ટ્રાસ્ટ. કેમ? તો ધો હી ગોટ ગુડ માર્ક્સ ઇન ધ એક્ઝામ. એને એક્ઝામમાં સારા માર્ક્સ આવ્યા છતાં પણ એને શું નહીં મળ્યું? બરાબર, શું નહીં મળ્યું એને? તે પણ એને જોબ મળી નહીં, બરાબર. બીજું જોઈએ, કમ્બાઇન ધ ફોલોઈંગ છે. કમ્બાઇન વાક્યને જોડવાનું છે. જો ગાંધીજી, આખું વાક્યને આપણે જોડવાનું છે, બરાબર ને? ગાંધીજી લોન્ચ ધ સિવિલ ડિસોબિડિયન્સ મૂવમેન્ટ. હી ડીડ નોટ વોન્ટ ટુ હાર્મ ધ બ્રિટિશર્સ. હી વોન્ટેડ ટુ કન્વર્ટ ધેર હાર્ટ્સ. હિઝ મૂવમેન્ટ વોઝ પીસફુલ એન્ડ નોન વાયલન્ટ. સો Gandhiji launched the civil disobedience movement because he did not want to harm the Britishers and wanted to convert their hearts, okay, and wanted to convert their hearts to a peaceful and non-violent. Okay, આવી રીતે આપણે એક જ વાક્યમાં લખવાનું છે. 61 to 64, બરાબર ને? 61-64. રાઇટ ધ પેરેગ્રાફ correcting the errors. I visited him in the hospital the night before he died. Although desperately ill, he was as full of plans of the future he had been all his life. Walt used to say that Disney would never be finished, and it will never, like, okay, to think that Walt Disney's
ઇન્ફ્લુએન્સ હવે સ્પેલિંગ રોંગ છે. ઓકે, તેથી ઓકે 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 તો આ લખવાનું છે સર્કલ ધ ગ્રાફ ઓફ ધ ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ ઇન ચાઇના. તો બધું આપણે આને સરખાઈને લખવાનું છે, આને સરખાઈને લખવાનું છે ચાઇના અને ઇન્ડિયા, બરાબર ને. એ તમે લખતા આવડતું જશે, તમે પણ લખ્યું પણ હશે, બરાબર ને. ચાલો, રાઇટ ધ પેરેગ્રાફ. ક્લેનલીનેસ એટલે ચોખ્ખાઈ. ક્લેનલીનેસ ઇઝ નેક્સ્ટ ટુ ગોડલીનેસ. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ઇટ ઇઝ અ રિલિજિયસ ડ્યુટી. ધાર્મિક આપણી ફરજ છે, બરાબર ને. યુનિસિટી ઇન ડાયવર્સ એટલે વિવિધતામાં એકતા. હાઉ શુડ એનિમલ્સ બી ટ્રીટેડ. એનિમલ્સ સાથે કેવી રીતે વર્ણન વ્યવહાર કરવો જોઈએ આપણે. આ સ્પીચ રાઇટિંગ પણ ઇઝી છે. અને તમને ફ્રેન્ડ્સ આ યુનિટી ડાયવર્સિટીના ઘણા બધા પેરેગ્રાફ આ જ આપણું ચેનલ પર મૂકેલા પણ છે. આન્સર એઝ રિક્વેસ્ટેડ જે પ્રમાણે આન્સર આપે તે તમે જોઈ લેજો. ઓકે, સ્પીચ રાઇટિંગ અને એપ્લિકેશન રાઇટિંગ. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને બધા જ તમારા ફ્રેન્ડ સુધી શેર કરો. ઓકે ફ્રેન્ડ્સ, થેન્ક યુ. એન્ડ આગળ પણ હું તમારા માટે વિડીયો મૂકતો રહીશ. જે કોઈ તમને તકલીફ લાગે તે તમે મને આમાં કમેન્ટ બોક્સ લખીને મોકલજો. થેન્ક યુ ફ્રેન્ડ્સ.